બગસરા શહેરમાં ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી નદીમાં છોડતા નગરપાલિકાના સદસ્યે આપી આંદોલનની ચીમકી. અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં ભૂગર્ભ ગટરનું પાણી નદીમાં ભરી જતું હોય છે, જેથી નગરપાલિકાની બેદરકારી સામે આવી હોય ત્યારે શહેરનું દૂષિત પાણી અમરેલી બાયપાસ પાસે આવેલ સંપમાં ભેગું થાય છે, પરંતુ ત્યાંથી અવારનવાર ઓવરફ્લો થઈને બાજુમાં આવેલ નદીના પાણીમાં ભરી જતા રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો હોય. આ દૂષિત પાણી નદીમાં જતું અટકાવવામાં નહીં આવે તો નગરપાલિકાના સદસ્યો આંદોલનની ચીમકી આપેલ. આ અંગે વધુમાં જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરનું પાણી નદીમાં ભરી જતું હોય, પરંતુ નગરપાલિકા દ્વારા હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય, જેથી આ વિસ્તારના લોકોને ભારે મુશ્કેલી પડતી હોય. નદીમાં ગટરનું દૂષિત પાણી અટકાવવામાં નહીં આવે તો દિનઆઠમાં ગાંધી ચિંધ્યા માર્ગે ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડે છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરની મુલાકાત લેતા તેમને પણ કંઈક કહેવા આવું જણાવ્યું હતું. જુઓ શું કહેશે નગરપાલિકાના ચીફ ઓફિસર અશોક મણવર, જેડેસ ટીવી, અમરેલી. બગસરા નગરપાલિકાને 2019માં પણ સ્વચ્છતા સર્વેક્ષણ 2019નો એવોર્ડ પ્રાપ્ત થયેલ છે અને 2020માં પણ આ માટે એવોર્ડ માટે થઈને નગરપાલિકા દ્વારા ખૂબ જ સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ છે. આ અન્વયે ભૂગર્ભ ગટર બગસરા નગરપાલિકાની થઈ ગયેલ છે અને એસટીપી પ્લાન્ટ માટે સરકારશ્રી દ્વારા ટેન્ડર થઈ ચૂક્યા છે અને વર્ક ઓર્ડર પણ અપાઈ ચૂક્યો છે. ટૂંક જ સમયમાં એસટીપીની કામગીરી શરૂ થશે અને પાણીના શુદ્ધિકરણનો પ્લાન્ટ કાર્યરત થઈ જશે. એકચ્યુઅલી બગસરા નગરપાલિકામાં સરકારશ્રી દ્વારા કલેક્ટરશ્રી દ્વારા એસટીપી પ્લાન્ટ, આપણે જે ભૂગર્ભનું ગંદુ પાણી છે તે છોડવા માટેની જગ્યા આપણને આપી દીધેલી છે અને આપણું જે પાણી છે તે પમ્પિંગ સ્ટેશનમાંથી એસટીપીનું જે જમીન છે ત્યાં જ આપણે છોડીએ છીએ. આમ છતાં વરસાદ કે એવો કોઈ પ્રસંગે વધુ પાણી આવવાને કારણે, જો પાણી ઢોળાવને કારણે નદીમાં જતું હોય તો એ હવે ટૂંક સમયમાં જ બંધ થઈ જશે, કેમ કે આપણે એસટીપી પ્લાન્ટ કાર્યરત થઈ જતા આપણે